गुरुदत्त गिरनारी महाराज की चैतन समाधि वालों की गजानंद गणपति महाराज की हनुमान जी महाराज की स्वर्गवासी आत्माने सब संतन की भेद भगवान की ध्यानमूलम गुरुर्मूर्ति पूजामूलम गुरुर्पदम् ध्यानमूलम गुरुर्मूर्ति गुरुर्पदम् मंत्रमूलम गुरुर्वाक्यम् मोक्षमूलम गुरुर्कृपा मंत्रमूलम गुरुर्वाक्यम् मोक्षमूलम गुरुर्कृपा गणपति गुणागर दोजी कर जोड़े सर्वदा समृता सत में स्नेह जपान गुणपतरा ईश्वर जी आराधवा शुद्ध भगवत शिव जी करो उपदेश सर्वप्रथम धारणा तुम्हारी तो नाम धराया ता गुणेश सर्वप्रथम
સ્થાપના તમારી નામ ધરાયો કાગુણે કોટિક વંદન તમને સમરે નામને તમારા આજે વિઘન હમારા એક જાન આંદે વિઘન હમારા સંકટ
ગણપતિ છે મારા નાથ તમારી જય જય નાથ સુમારા ગણપતિ છે મારા નાથજી તમારી ગણપતિ દાતા
गए वो तो कहते बंध गए जंजीर मनवा मेरा अरे भाई भजी ले झूठी से काया झूठी से माया झूठो कुटुंब परिवार है भाई झूठो कुटुंब परिवार झूठी से माया झूठी से माया झूठो कुटुंब मनवा मेरा भजी लेने कीर्तार भाई भजी लेने
ભાઈ તું ભજી લેને अरे मनवा मेरा अरे भाई तू भजी लेने જયસિંહ બાપા એમની ઉત્તર ક્રિયાના ભજન અહીંયા કર્યા હતા. આજે એમ 11 વર્ષ જેવું થઈ ગયું છે. સમય ગયો, સમય રોકાતો નથી, જેમ ઝરણા પૂરવાઈ જાય છે. સમયને સમજવો પડે. સંતો મહાપુરુષોએ વાણીની અંદર ખૂબ ખૂબ સમજાવી અને કીધું છે. છેલ્લે એવું કીધું કે સમયને સમજે નહીં માનવી તો આખી એ પછતાય છે. ગયો સમય રોકાતો નથી, જેમ ઝરણા પૂરું વહી જાય છે. નદી હાલી જતી હોય, કઈ થંભે નહીં, એક જ ધારું વેણ વયું જતું હોય, એમ સમયની ધારા એવી છે કે રાત હોય તો ભલે અને દિવસ હોય તો ભલે, જાગતા હોય તો ભલે અને સૂઈ ગયા હોય તો ભલે, પણ ઘડિયાળનો કાંટો છે એક ધારો ચાલુ રહે છે. આપણે રોકાઈ જઈએ
પણ એ સમય રોકાતો નથી, ગયો સમય રોકાતો નથી. જેમ ઝરણા પૂરવાઈ જાય છે. આજ 11 વર્ષના સમય વયો ગયો જેની માથે. 11 વર્ષે પાછો આ ભૂમિની માથે આવવા નથી. અને તેથી આવ્યો તો અને આજ આવ્યો તો એમાં પાછો એક થોડોક તફાવત છે કે સમયને સમજે નહીં માનવી આખીર પસ્તાય છે. આ સંતોના શબ્દની પકડ જ્યાંથી થઈ ત્યાંથી ખબર પડી કે સમયને આપણે વર્તી લેવો જોઈએ. જે કરવાની માટે આપણે આવ્યા છે એમાં આપણે લાગી જવું જોઈએ. પણ આ તો કર્મની બલિહારી છે બધી. બાકી ફાની દુનિયા છોડી અને એક દી જાવું અને જાવું આ 100% વાત છે. રહ્યા નહીં રાણા રાજીયા સુન્યો રૂમની સમેત. સવા બાપાએ કે ભજનમાં ને આમ કીધું છે કે મેં મુસાફિર આયો ગમશે, મેં હું પરદેશી પંખી. આ તન તરોવર પર કરે આસરા, પણ ત્યાં રહ્યા નહીં સંત કે સતી. કોઈ પણ હોય જેને મનુષ્યનો દેહ ધાર્યો એ એક દી છોડવાનો આવશે અને આવશે. પણ જો એને અંદર બેઠો જે પરમાત્મા જેને આત્મા રૂપે આપણે ઓળખી રહ્યા છે કે આની અંદર આત્મા છે ને આત્મા છો પરમાત્મા, એની જો જાગી થઈ જાય, એનો ખ્યાલ થઈ જાય અને એની તરફ જો જવાની એક દોર જો બંધાઈ જાય તો અમર અને અવિચળ કાયમની માટે એ છે. બહુ એક સારું વાક્ય છે કે જેને સમજી સાંભળીએ ને તો બે ઘડી આપણને આપણા હૃદયની અંદર શાંતિ થાય અને ઈશ્વરનો અહેસાસ થાય એવો કે ના કાંઈક છે ખરું એમ હાવ આપણે ધારીએ એવું જ બધું નથી. ગમે એટલું ધન હશે, ગમે એટલી મિલકત હશે, ગમે એટલી માયા હશે, ગમે એટલી જાગીરી છે, પણ સંતોએ ટકોર બધાન કરી છે. મારા તમારા પૂરતી વાત નથી, જગત આખાને એની કીધું છે કે ગમે એટલી સાહેબી છે, ગમે એવી જાગીરી છે કે આનાથી આ મળી જાય, ઓનાથી આ મળી જાય, આમ થાય તેમ થાય, પણ એક સમય એવો આવશે કે ત્યારે કાંઈ નહીં હોય, એકલા પડી જાય. એક સમય એવો આવી અને આપણી વાહે ઉભો રહી જાય કે ત્યારે એકલા પડી જાવ, કોઈ વસ્તુ નહીં હોય, ત્યાં કાંઈ કામ નહીં કરે અને એકલા એવા પડશું કે જેને આપણે પોતાના માની અને નજીક રાખ્યા છે કે આજ બધાય મારા છે, આજ બધાય મારા છે, હું આ બધાયનો છું. પણ જ્યારે ઈ બધાય છૂટા પડશે અને બધાય જ્યારે છૂટા પડી જાય ત્યારે બોલવું હશે કાંઈક પણ બોલાશે નહીં, કાંઈક કેવું હશે કાંઈક બોલવું હશે પણ બોલાશે નહીં. ખાલી પરમાત્મા તરફ એક દ્રષ્ટિ જાહે, ઈશ્વર તરફ એક દ્રષ્ટિ જાહે કે હવે તું અને હું. એની બાજુ દોર થાય, ભગવાનની બાજુ દોર થાય, એક જ સુરતાની લાગશે. પણ કારણ કે સુરતાને ઘર નહીં જડે, આખી જિંદગીમાં કોઈ ગોઈતું નથી. એટલા વર્ષની જિંદગી છે એમાં તય દોર લાગશે, તય સુરતા લાગશે, પણ સીધી તો સુરતા કઈ જવાની નથી ઠેકાણા વગર. તો આખી જિંદગીમાં કોઈ દી ઠેકાણા નક્કી કર્યું નથી કે છે એવું. છેલ્લી ઘડી તો ક્યાંથી મળે? એટલે સંતો મહાપુરુષો